ओके प्लीरा जी, नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आर्यणम, नमो आर्यणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोए सव साहुणम, नमो लोए सव साहुणम, ऐसो पंचन मुकारो, ऐसो पंचन मुकारो, सव पावक पणासनो, सव पावक पणासनो, प्राणं च सवेसिं, मंगलाणं च सवेसिं, परमं हवै मंगलम्, परमं हवै मंगलम्, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, खूब खूब पछी तमे प्रश्न विचारी राखजो, पद पछी आऊं छु पाछो तमारी पासे, દિગનભાઈ કે સુવિચાર વિમર્શ કરીને, ઓકે, જય સચ્ચિદાનંદ. સત્સંગની શરૂઆત આપણે પદથી કરીએ છીએ. ભરતભાઈ ગૌડા આવશે અને વિભૂતિબેન ઝીલશે. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. મી સ ગ મ પ દ પ પ મ ગ રે સા. પ્રાતઃ કાળતી શું કરે છે મારું પુતગલ, પ્રાતઃ કાળથી સો કરે છે મારું પુદગલ. તેને જાણી જો હું અચર જોએ છે સચર, તેને જાણી જો અચર જુએ છે સચર. મારી કાયા જો હું સવારથી શું કરું, મારી કાયા જો હું સવારથી શું કરું, ચા પાણી ખાધું પીધું લોટે ગયો જાણું, ચા પાણી ખાધું પીધું લોટે ગયો જાણું, ધંધા વખતે ગુસ્સો ચીડ તે બધું હું જાણું, ધંધા વખતે ગુસ્સો ચીડ તે બધું હું જાણું, પણ તે બધું અભિનય રૂપે હું નથી પરમાણુ, પણ તે બધું અભિનય રૂપે હું નથી પરમાણુ, દાદા ભગવાનના અસીમ જય જય કાર હો, દાદા ભગવાનના અસીમ જય જય કાર હો, મારું સ્વરૂપ શુદ્ધાત્મા મારું પરમાણુ, મારું સ્વરૂપ શુદ્ધાત્મા મારું પરમાણુ, તે આ
दीति भिन्न छो अन्वय गुणीय भई देहादिति भिन्न छो अन्वय गुणीय भई अवड़ा सवड़ा द्वंद्व मन तेने जानी जो अवड़ा सवड़ा द्वंद्व मन तेने जानी जो महापुरुषार्थ पराक्रमी ज्ञाता ज्ञेयो जो महापुरुषार्थ पराक्रमी ज्ञाता ज्ञेयो जो दादा भगवान ना असीम जय जयकार हो दादा भगवान ना असीम जय जयकार हो अहंकार ने दम दी दो हे तो बेसी जा अहंकार ने दम दे दो हे ठो बेसी जा कषाय ने उपवास व्रत स्वरूप मासी जा कषाय ने उपवास व्रत स्वरूप मासी जा प्राकृत सर्वे चढ़ उतर तेनो दृष्टा प्राकृत सर्वे चढ़ उतर तेनो दृष्टा अगुरु लगो स्वभावती केवल ज्ञाता अगुरु लगो स्वभावती केवल ज्ञाता निसगम पद पमगरे सा पूद गले सो सो करियो दिवस अतिक्रमिने पूद गले सो सो करियो दिवस अतिक्रमिने दोष दिता त्या प्रतिक्रमी जो छु जानी ने दोष दिठा त्या प्रतिक्रमी जो छु जानी ने बेमाइले दरिया ऊपर सांकड़ी एक पट्टी बेमाइली दरिया ऊपर साकड़ी एक पट्टी ते पट्टी पर चालता रहिते जागृति ते पट्टी पर चालता रहिते जागृति दादा भगवान ना असीम जय जयकार हो दादा भगवान ना असीम जय जयकार हो जो कूं आव्यो तो पड़ो जगत जो को आव्यो तो पड़ो जगत
विचारो स्टॉप एवी कपे जैक ने स्वरमणे स्वयो जन्म पहला मौत पची दुनिया जो चाले जन्म पहला मौत पची दुनिया जो चाले दकान सड़ियों बंद कर पड़ी जैश थाले दकान सड़ियों बंद कर पड़ी जैस थाड़ी करता चे जे जाने नहीं जानते करता करता चे जे जाने नहीं जानते करता उद्गल ने जे प्रकाश छे शुद्धात्मा अपना पुद्गल ने जे प्रकाश छे शुद्धात्मा अपना उपयोग खसवा देव नहीं जात्मा जागृत उपयोग खसवा देव नहीं जात्मा जागृत उपयोगे उपयोगति परमात्मा जस्वगत उपयोगे उपयोगति परमात्मा जस्वगत जे काई पण बनी रहो थारो एज करेक्ट जे काई पण बनी रहो थारो एज करेक्ट कोई ने दुखदायक थता विचार कर री जै कोई ने दुखदायक थता विचार कर री जैत उद्गल ना संयोग पर काबू नथी कोई नो उद्गल ना संयोग पर काबू नथी कोई नो व्यवस्थित शक्ति ऊपर पन तू अंदर जो व्यवस्थित शक्ति ऊपर बन तू अंदर जो प्रातः काड़ति शो करे छे आमारू पुद्गल प्रातः काड़ति सो करे छे आमारू पुद्गल तेने जानी जो हूँ अचर जुए छे सचर तेने जानी जो अचर जुए छे सचर दादा भगवान ना असीम जय जयकार हो दादा भगवान ना असीम जय जयकार हो दादा भगवान ना
असीम जय जयकार। दादा भगवान ना असीम जय जयकार हो। दादा भगवान ना असीम जय जयकार हो। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। आखा दिवसी गोठवणी आपी दीदी कविराजे। बहु सरस। जय सच्चिदानंद। सच्चिदानंद राग चोर बधु अंदर ठंडू करे एवं जतु। बहु सरस। या वेरी गुड। जय सच्चिदानंद। सत्संगनी शुरुआत पुलिनानंद ने पुलिनानंद ने कई आना विषय केवो है कारण के पुलिनानंद जी बोलो बोलो हमारी कोई पॉइंट नहीं। एक्चुअली बहुत आखो विज्ञान मुकी दीदू छे आमा कविराज आखो विज्ञान मुकी दीदू छे के सवार थी फाइल नंबर 1 શું કરે છે એને આપણે જોવા જાણવાનું છે બસ। गमता समझो ना गमता संयोग बधा ने जोया करो एज आपणो अल्टिमेट पुरुषार्थ छे અને એમાં અખંડતા કેમ કરીને વર્તે એ આપણે પૂછે આપણો બસ રહે છે આપણ નથી રહેતું એવું નહીં બધાને રહે છે પણ ફાઇલો આવે કે અંદરના કંઈક તોફાનો મોહ અને બધું ઉભું થાય ત્યારે થોડા આવરણ આવી જાય છે અને ક્યાં ક્યાં આવરણ આવે છે હા જોકું આવી જાય હા જોકું આવી જાય અને ક્યાં ક્યાં આવે છે ને એ બધું આ પદમાં થોડું થોડું વર્ણન કર્યું છે એમને બહુ સરસ છે આટલું બીજો સમજાય જાય ને કે પ્રાતઃ કાળેથી શું કરે છે ભૂતકલ શબ્દ શું મૂકો જો એટલે જાણનારો એવો આત્મા છે અને એ જાણવાના તું ઓલામાં તો તને કોઈ વસ્તુની અસર નહીં થાય બરાબર અલ્ટિમેટ વસ્તુ તો આ જ છે એના માટે આપણે બધા આ જ સત્સંગ સ્વાધ્યાય એના માટે જ કરીએ છીએ ને અસરથી મુક્ત થવું પાડોશી ભાવ તરીકે રહેવું અને જેટલું જ્ઞાતા દ્રષ્ટા રહે એટલો આનંદ તો છે જ આમાં મને એટલું સમજાય કે જેટલું અંદરનો આનંદ વધે ને એટલું બહારથી આનંદની ડિપેન્ડન્સી ઘટી જાય એટલે કંટાળ આવે એટલે પછી મન બતાવે કે ચાલો કઈ ઇન્દ્રિયનું કોઈ સુખ બતાવે પિક્ચર જોઈએ ખાઈએ શોપિંગ કરવા જઈએ અને આ અંદરનું સુખ હોય તો પછી ધીમે ધીમે ઓલું ફીકું પડી જાય એટલે આ હા એટલે બે માંથી એક તો જોઈએ જ આ ચાલુ થશે તો ઓલું બંધ થશે એમને બંધ ના થાય ઇન્દ્રિયનું સુખ ભૂતગલ લઈને આવેલું જ છે પણ એને આ જ્ઞાને કરીને વશ થાય એવું છે જ્ઞાનના જેટલા વિતરાગતાના અનુભવ થાય અને જગતમાં માર ખાધો છે એટલે વૈરાગ્યનો ભાગ જેટલો યાદ રહેતો થાય એટલો ભાગ આત્મા પક્ષે જાય માર તો ખાય છે મોક્ષે જવું છે બધા કે છે પણ થોડા વખત પછી પાછું ભૂતગલ ને વ્યવહારનું સુખ આવી જાય એટલે એ પાછું જરા વંચિત થઈ જાય છે બરાબર એટલે દેખત ભૂલ ટળી કે છે ને કે દેખીને હું ભૂલી જાઉં છું દેખીને હું ભૂલી જાઉં છું રોજ નક્કી કરું છું મારે આ નથી કરવું પણ દેખીને ભૂલી જાઉં છું એ ટળે તો પામે અવશ્ય શ્રીમદ રાજચંદ્રજી કે છે અને આ બધું બહુ હેલ્પિંગ કરે આ પદ્યના ફોર્મ અરે આ પદ્ય ફોર્મમાં આ બધું જ્ઞાન જો કોઈ વાગોડે તો એ રિમાઇન્ડર નું કામ કરે અંદર અંદર વાગ્યા કરે તો રિમાઇન્ડર નું કામ કરે લોકડાઉનમાં ઘણા મહાત્મા હોય છે ને એલું પદ પ્લેયર નું મશીન લીધેલું તો એ લોકોએ બધા પદ જેટલા હતા એ લોકોએ નહોતા સાંભળ્યા એ બધા પદ સાંભળ્યા જ રાખે છે અને એ લોકોનો ઉપયોગ એમાં ઘણો રહે છે હા બહુ ફાયદો થયો ઘણાને હા કારણ કે એકદમ જ જ્ઞાન ડાયરેક્ટલી બહુ ઓલું ના ઓલું રહે જાગૃતિ પણ આ પદ વાળું હોય ને એટલે એ રહ્યા કરે કારણ કે વાણી મન કાયા બધું એમાં આવી જાય ને એટલે બધાને કામ કરતા કરતા સાંભળે એટલે અંદર કાનમાં પડે ને એટલે જે મન છે મન જે આડાવડા વિચાર બતાવે છે ને એ બધું શાંત થઈ જાય ભાગ એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી કારણ કે લોકડાઉનમાં શું થયું હવે તો ઓછું થઈ ગયું ઓપન થઈ ગયું એટલે પણ બહાર જવાનું બંધ ઘરના લોકોને બોલી બોલીને કેટલું બોલે એકના એક વ્યક્તિ સાથે એટલે પછી અંતસ્કરણ વધારે કામ કરે વાણી અને કાયાનો ભાગ જરા ઓપરેશન એનું કામ ઓછું હોય તો એટલે તેમાં આ બધું ચાલે ડાયવર્ઝન તરીકે શુદ્ધ ડાયવર્ઝન આપણું ડાયવર્ઝન ના પણ આમ શુદ્ધ ઉપયોગમાં રાખે એવું બહુ સરસ સરસ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ રૂપલબેન ને પ્રશ્ન ના આવ્યો
ના બોલું ને, આજે જે અંતસ્કરણ ની વાત કરી પુલિનાનંદજી એ, એમાં સામાયિક ના સત્સંગ જે થયા એમાં રૂપલ ના અંતસ્કરણ માં ચિકાશ બહુ છે એવી સંજોગ ની. એટલે જ્ઞાને કરીને સંજોગ લઉં છતાંય પણ અંદર ચિકાશ રહે, એટલે બુદ્ધિ પછી બીજી રીતે ત્રીજી રીતે એને ને એને વચ્ચે લાઈન મૂકી દે, એમાં ન્યાય ખોળવા જાય. ચિકાશ દૂર કરવા માટે હું જ્ઞાન નું ક્યાં આગળ દૂર, મારે સમજણ નથી એ જાણવું છે. હા પણ જરા થોડુંક તમે સ્પષ્ટ કરી શકો તો કયો, તમે કીધું કે એટલે આપણે કોઈ સંજોગ, ધારો કે ઘરમાં કોઈ વ્યવહાર બન્યો હોય, એમાં આપણને ના ગમતો વ્યવહાર થયો હોય, પછી આપણે વ્યવસ્થિત શક્તિ કે લગામ છોડી દો કે પછી દાદાના જ્ઞાને કરીને સંભાવી નિકાલ કરીએ બધું, પણ પછી જયારે વાત પતી જાય, પછી બે દિવસ પછી હોય કે એક દિવસ પછી હોય, તો પછી બુદ્ધિ એ બધું બતાયા જ કરે કે આ સંજોગમાં આવું હોવું જોઈતું હતું, આ ખોટું કર્યું, આ નતું કરવું એમ. એટલે એ જે ચિકાશ વાળો ભાગ છે ને, વારે વારે બહુ પજવ્યા કરે બુદ્ધિ થી. એનું કારણ એ છે, હા બીજું કઈ, હા એનું કારણ એવું છે કે એ છે ને, આપણે આપણે જ્ઞાન નો આટલા વર્ષો થયા પણ જેટલો જેટલો લાભ લેવો જોઈએ એટલો રહ્યો નતો, એટલે આપણે વ્યવહારની નિરાકુરતામાં જ રહ્યા હતા. એનો ગમતો વ્યવહાર, સારો વ્યવહાર, મહાત્મા હોય બીજા હોય, એ બધા સાથે આપણે સારા સંબંધો, આપણને ઉલ્લાસ પરિણામ, આપણું ગમતું થયું, આપણી સાથે સારી વાતો કરી, એટલે એમાં આપણે થોડાક આનંદમાં હતા અને થોડાક અટકી ગયેલા. એટલે જ્ઞાન જાગૃતિ નો ભાગ નો યુઝ થયો નથી ને, આનો બહુ યુઝ થયો છે ને. ભૂતગલમાં તન્માયતા રહ્યા, ભલે શુભ હતું, સારું હતું, એને એને લીધે અત્યારે એ વસ્તુ કેરી ફોરવર્ડ થાય છે કે વી આર યુઝ ટુ કે આમ જ હોવું જોઈએ, અને આપણી ડિઝાઇન ની વિરુદ્ધ થાય એ વ્યવહાર આપણને ના ગમતો કર્યો, એટલે હવે એકદમ જ ખૂંચે છે, કારણ કે આપણે એને ટેવાયેલા નથી ને, એનાથી આપણે બધું ધાર્યું થયેલું, સારું થયેલું, એવાથી જ ટેવાયેલા છીએ. એટલે આ એ આ નડે છે અત્યારે, યુ આર યુઝ ટુ ધીસ. હા, પૂતગલની નિરાકુરતા, વ્યવહારની નિરાકુરતાને આપણે ટેવાઈ ગયા છે. એની નિરાકુરતા એટલે કે હું આત્મા છું અને આત્મા એ કરીને હું એને જોનારો જાણનારો છું, એ ભાગ ડેવલપ થયો નથી ને, એટલે એ હજી આ પૂતગલનો ભાગ, એ બુદ્ધિનો ભાગ નડે છે. આમ થવું જોઈતું હતું, એ તો બોલનારી બુદ્ધિ જ ને, બુદ્ધિ. હા, એટલે બુદ્ધિને કહેવાનું જે બન્યું તે રાઈટ, અને આ બુદ્ધિને શું કહેવાનું ખબર છે, આ ભોગવટો આવ્યો ને એ સારો છે, એનાથી તારું કર્મ ખપે છે. જ્યાં સુધી પ્રતિકૂળ સંયોગોને હેલ્પિંગ નહીં ગણીએ ત્યાં સુધી આમાં અટવાયા જ કરશો તમે. પણ બુદ્ધિ એટલી બધી પજવે પુલિનભાઈ, કે ઘણી વાર તો શું થાય કે આ ઊંઘમાંથી બી ઉભા થઈ જઈએ, અને પોતાની જાતથી હું પોતે જ ઘણી વાર કંટાળી જોઉં કે આ મુકતું કેમ નથી અંદરથી, પછી દાદાને પ્રાર્થના બી બહુ કરું કે આ કેમ આટલી બધી ચિકાશ છે. એ છે ને, મન સમાધાન ને પામ્યું નથી ના, એટલે મન સમાધાન ને પામ્યું નથી ને, એટલે એ મન હાઇપર એક્ટિવ થઈ ગયું છે, એ વિચાર આવ્યા જ કરે, આવ્યા જ કરે, આવ્યા જ કરે, છોડે જ નહીં, પીછો જ ના છોડે. એ પીછો જ નથી છોડતું, એ હાઇપર એક્ટિવ થઈ ગયું છે મન. એટલે એના બે જ રસ્તા છે, એક તો એને ડાયવર્ઝન આપી દેવું પડે, કાં તો મનને મનની પીપુડી વાગવા જ નહીં દેવાની. ડાયવર્ઝન એટલે કેવું કે આપણે ત્રિમંત્રો બોલીએ, સ્થિત સ્તુતિ બોલીએ, અસિંજય કરો બોલીએ, ગમે તે કરીએ, બરાબર, અને બની શકે તો એ અક્ષર વાંચીએ તો ચિત્ત બી એમાં રહે પછી, બરાબર છે. એટલે આ ડાયવર્ઝન નો રસ્તો છે કે મનની પીપુડી વાગે નહીં, બરાબર. બાકી બુદ્ધિને તમે જ્ઞાનનું સમાધાન તો આપો છો કે બન્યું તે ન્યાય એ બધી રીતે, પણ એ છે ને આ અમુક ચીકણો ભોગવટો હોય, અને એ ચીકણો ભોગવટો હોય ને એટલે છોડ નહીં, બરાબર. એટલે એનો રસ્તો કેવો કરાય ખબર છે, કે હવે આપણે ક્યાંક આપણે છત્રી લીધા વગર ગયા અને વરસાદની સીઝનમાં ક્યાંક ફસાઈ ગયા અને વરસાદ પડે, આપણે ઝાડ નીચે ઉભા રહી ગયા, પછી આપણને કે હમણાં જશે હમણાં જશે, પણ નથી. એટલે આપણે સમજી ગયા આજે તો અહીંયા જ છે, પછી હવે અડધો કલાક થઈ ગયો, કલાક થઈ ગયો, હવે શું કરવાનું, તો પલડતા પલડતા જાઓ, અવાજ થોડો કટ થઈ જાય, આ પલડતા પલડતા જાઓ. એક જ મિનિટ, ચાલુ તો છે મારું નેટ, ચાલુ તો છે, એટલે પલડતા પલડતા જાઓ એવું આપણે કરવું પડે, એ કર્મ ખપાવા પડે. જો આમાં હું સિમ્પલ જ કહી દઉં, આપણે છે ને આપણે એક સાચી સમ્યક સમજણ શું રાખવાની છે, કે આ પૂતગલ એના પાપ અને પુણ્ય બેઉ લઈને આવેલું છે, બરાબર છે. હવે જો જ્ઞાન ખુલ્લું કરવું હોય ને તો તીર્થંકરો હોય, બધા લોકોએ શું કરેલું, જંગલમાં જઈ
અને પછી જે સંયોગ આવે એ બધા એને જમા કરતા ગયા, પ્રતિકૂળ સંયોગોને જમા કરતા ગયા કે આ પૂતગલ છે ને બધું એક્ઝોસ્ટ થઈ જાય. હવે એવી રીતે આપણી સમજણ અને આપણા મનને આપણે તૈયાર કરવાની જરૂર છે. બરાબર. આપણે શું છે, કમ્ફર્ટેબલ સિચ્યુએશન રહે, ડિસ્કમ્ફર્ટ ના આવે એવું આપણે કેળવેલું મન છે ને એટલે ડિસ્કમ્ફર્ટમાં હેરાન પરેશાન થઈ જાય. મોક્ષ માર્ગમાં કર્મો ખપાવવા પડે. દાદા ભગવાનને તમે જોયા કે નહીં મને નથી ખબર, પણ એ દરેક સંયોગોમાં ક્યારે પણ એને ડિસ્કમ્ફર્ટને હલાવ્યું નથી. આટલો ગમડો, આટલું બીજી બીમારીઓ કે બીજા પ્રતિકૂળ સંયોગ ક્યારે હલાવ્યું નથી. આ વાત દો, કારણ કે એ જાણે છે કે આ વ્યવસ્થિતને આધીન આ પૂતગલનો હિસાબ છે તો પૂરો કરીએ છૂટકો. બરાબર. આપણે એવા ભારે હિસાબ તો મારે કઈ આવતા નથી ભીમભાઈ, પણ પેલા નાની નાની વસ્તુ હોય બહુ પકડાઈ જાય છે ઘરમાં, વ્યવહારમાં સામાન્ય નાની વસ્તુ હોય એટલે હવે મન એવું ઘરમાં કઈ ખબર નથી પડતી મને કે આટલું કેમ પકડાય છે. કારણ કે મોટી વસ્તુ હોય તો બરાબર છે પકડાઈ જાય, પણ એકદમ આમ કહેવાય ને આમ નાની એકદમ કશું ના હોય ને એમાં પકડાઈ જાય, કામવાળીની વાત હોય. હવે એ ચીકાશ થોડી મને વધારે દેખાય છે અત્યારે સામાયિકમાં. એટલે ત્યાં જ્ઞાન જ વાપરવાનું છે કે આ એને કહી દેવાનું સવારથી કે આપણે આવા સંયોગ આવવાના છે માટે તું તારે જોયા જ કર, કાં તો તમે એને જોયા કરો અને કાં તો તમે ડાયવર્ઝન મળ્યો, બીજો કોઈ ઉપાય નથી. બરાબર છે. કારણ કે જયારે જયારે જ્ઞાન કામ કરતું જ નથી અને વાત બહુ નાની છે એટલે સમજવાનું. અત્યારે કેવું છે કે અમુક વાર શરીરમાં બધા ફેરફાર થતા હોય ને તો એને એના રિઝલ્ટ બી હોય. બરાબર. અમુક વાર હોર્મોનલ ઇમ્બેલેન્સ ને હિસાબે અમુક ફેરફાર થતા હોવાથી પછી આપણું મન આપણા તાબામાં રહે જ નહીં ત્યારે. બરાબર. અને એવું કદાચ હોય તો ત્યારે આપણે પછી ડાયવર્ઝન અને ટાઈમ પાસ જ કરવાનો છે કે એ ઉદય કર્મને નીકળી જવા દેવું પડે. પણ એટલા સમયમાં આપણને ડિપ્રેશન ના આવી જાય કે આપણે બહુ ઓલા બ્રેકડાઉન કે હતાશ ના થઈ જઈએ, એટલે ડાયવર્ઝન ને ડાયવર્ઝન રાખવું પડે. આપણે કીર્તન ભક્તિ બોલો, પદ ગાઓ, શિવ સ્તુતિ બોલો, જે બી તમને. બરાબર છે. હા હા. વાણી અને કાયાને એક્ટિવ કરવાની જરૂર છે. બરાબર. જ્યારે મન હાઇપર એક્ટિવ થયું હોય ને ત્યારે આપણે કઈ બોલવાનો પ્રયોગ હોય અથવા કઈ આપણે કા હોય, કઈ તમે ફોર એક્ઝામ્પલ વોકિંગ કરી, ઘરના કામ કર્યા, આટા ફેરા માર્યા, યુ નો, એ અને બોલવાનું એટલે આપણે ભક્તિ કરો એ બધું. કે વાણી અને કાયાને એક્ટિવ કરો ને એટલે મનની અસર ઓછી થઈ જાય પછી. અચ્છા. એટલે એ ડાયવર્ઝન ઇન વાણી અને કાયા કરશો તો મનનું જે ઇન્ફ્લુઅન્સ છે એની અસર ઓછી થશે અને એનો ટાઈમ પાકશે ને ત્યારે આ બધું થતું રહેશે. દરેક સંયોગો ઉપયોગી સ્વભાવના હોય. હા બરાબર છે. આપણે બોધ શું લેવાનો કે આપણા જીવનમાં અત્યાર સુધીના વર્ષોમાં આપણે કેટલા બધા ઉતાર ચડાવ જોયા કે નહીં, જોયા. એટલે અનુકૂળ સંયોગો અને પ્રતિકૂળ સંયોગ જોયા કે નહીં. છોકરાઓ નાના હતા, મોટા થયા, સાજા થયા, માંદા થયા, બિઝનેસ હોય, ઘર હોય, ગમે તે બધું વ્યવહાર, જાત જાતનો વ્યવહાર. એટલે એ જાત જાતના વ્યવહારમાં આપણે જોયું કે પ્રતિકૂળ સંયોગો ઘણા આવ્યા પણ એના ટાઈમે જતા રહ્યા. બરાબર છે. હા, એટલે દરેક સંયોગ એક્સપાયરી ડેટ સાથે આવેલું જ છે. બરાબર. એટલે બુદ્ધિને અને મનને કહી દેવાનું, ખાસ તો બુદ્ધિને, કે આનો બી સંયોગ છે, વિયોગ થવાનો જ છે, એક્સપાયરી ડેટ વાળો જ સંયોગ છે. એક્સપાયરી ડેટ વાળો સંયોગ છે આપણને ખબર હોય એટલે પછી આપણે એને ટેક ઇટ ઈઝી રહે, એનો ટાઈમ પાકશે ત્યારે જશે, ત્યાં સુધી મારું ડાયવર્ઝનમાં જવા દો. બરાબર. એટલે ડાયવર્ઝનમાં જવા દે એટલે ઓલી અસર ના થાય, ક્યાં સુધી તો એનો ટાઈમ પાકશે ત્યારે વેટ એન્ડ વોચ. અને જેટલી આપણે દાદા પાસે શક્તિઓ બી માંગીએ ને આવા સમયમાં, દાદા જ્ઞાનમાં રહેવાની આપો, મોક્ષે જવું છે, એ તો શું થાય ખબર છે, એવા સંયોગો ઉત્પન્ન થવાના શરૂ થાય. અને એ સંયોગો ઉત્પન્ન થાય ને એટલે આ જે અત્યારે પ્રતિકૂળ સંયોગ છે એનો ભોગવટો બી ઓછો થાય અને વહેલો પૂરો થાય. અસર તો ઓછી થાય, વહેલો પૂરો થાય કે નહીં પણ અસર તો ઓછી થઈ જ જાય. એટલે યુ આર પ્રોગ્રેસિંગ, યુ સી. એટલે આપણે આપણો આધ્યાત્મિક આધ્યાત્મિક વિકાસ પણ રૂંધાઈ ના જાય એ જોવાનું. એટલે આ પ્રતિકૂળ સંયોગમાં આવું કઈ કરીએ ને એટલે કર્મો એક બાજુ ખપતા જાય, એ ભોગવટાની પ્રતિકૂળ સંયોગના ભોગવટાની અસર મિનિમમ થાય અને એક બાજુ જ્ઞાતા દ્રષ્ટા રહેતા રહેતા આગળ વધતા બી જઈએ. પણ તો એ બુદ્ધિનો ભાગ મને એવું લાગે છે કે વધારે જ
એક એક બીજો ઉપાય કહું, તમારે શું કહેવાનું, આ બધો વ્યવહાર દાદા હું તમને સોંપી દઉં છું, જે કઈ નડે છે ને. આપણે અર્જુને અને કૃષ્ણ ભગવાન નો વ્યવહાર હતો ને એવું, અર્જુને કૃષ્ણ ભગવાન કીધું, કૃષ્ણ કીધું કે હું રથ ને હાંકું છું, તું ખાલી બેસ પાછળ. બરાબર, એવું આપણે દાદાને સોંપી દેવાનું, દાદા હવે તમે આગળ ચાલો, હું તમારી પાછળ પાછળ. બરાબર, આ મારો ફાઇલ નંબર 1 નો રૂપલબેન નો બધો વ્યવહાર તમને સોંપું છું, હવે તમે જેમ ચલાવશો હું ચાલીશ. બરાબર, એટલે નાના નાના વ્યવહાર નો બધો ભાર બી એમને નાખી દે તો બહુ મજા આવશે. જોજો દાદા કે છે, હું હાંકવા તૈયાર છું, મને સોંપો તો હું હાંકું ને ભાઈ તારી ગાડી. બરાબર, હા આપડી ગાડી એક વાર હાંકી દે ને તો હું તમને ગેરંટી આપું છું, દાદા ભગવાન કે છે હું તમને બધાને આ તમારા વ્યવહાર માંથી પાર પસાર કરી દઈશ. એ તો અનુભવ અપુલિનભાઈ, અનુભવ એ અનુભવ છે આપણને દાદા ઉપર નાખીએ તો વ્યવહાર નો, પણ એ આપણી બુદ્ધિ આખો દિવસ પાછી પોતાની ઉપર એ કેમ લઈ લેતી હશે? એટલે અનુભવ દાદા ના થયા પછી આને જ નિકાચિત કર્મ કહેવાય. નિકાચિત કર્મ એટલે, હા નિકાચિત કર્મ એટલે ચીકણું કર્મ, કે એ અમુક એનો ભોકોટો આપીને જ જાય. જ્ઞાન હોવા છતાં જ્ઞાન પરિણામ ના પામે. બરાબર, હા એટલે એ કઈક એવું હોય, અમુક ને હોય એવું પ્રકારનું કે તમારે ભોગવ્યો છૂટકો. બરાબર છે, એટલે ત્યાં પછી છેલ્લામાં છેલ્લું વિજ્ઞાન દ્રષ્ટિ કઈ વપરાય કે આ જેને થાય છે તે હું નહીં અને હું એનો જાણનાર છું બસ. ઓકે, હા તમારે અલ્ટિમેટ તપમાં આવીને બેસી જવાનું, આ રૂપલા તારું છે, તું તારે કર્યા કર, હું તારો જાણનાર છું. બરાબર છે, એટલે રૂપલબેન તપમાં હોય અને તમે જાણના પદમાં હો. આપણે શું એક્સપેક્ટ કરીએ છીએ કે આ પતી જાય, આ ભોગવટો પૂરો થઈ જાય, એટલે ત્યાં સફોકેશન થાય છે. આટલું કરવા છતાં કેમ મને ભોગવટો પૂરો નથી? હવે વન્સ વી રિયલાઈઝ કે આ આપણો નિકાચિત કર્મ છે, એટલે ચીકણો કર્મ છે, એટલે આપણે શું કરી દેવાનું, ફાઇલ નંબર 1 ને કહી તું તપમાં રહે, હું એને જાણું છું બસ. અને એક દાદા નું વાક્ય મને યાદ આવે છે, દાદા કે તમે આમ રાખશો ને તો જે તપ થશે એમાં જે બળશે ને, દાદા કે અજ્ઞાન ભાગ જ બળવાનું છે, જ્ઞાન કઈ થવાનું. બરાબર, કઈ નથી થવાનું, જે બળવાનું છે અજ્ઞાન ભાગ અને પુદ્ગલ ભાગ જ છે. જે આમ બી લાકડામાં જવાનું છે, આયુષ્ય પૂરું થશે એટલે. હા એટલે રૂપલબેન ને કહેવાનું કે ભાઈ જો પછી બળવાનું છે ને, બોલે તું અત્યારે સડક મને વાંધો નથી, તું તારે જેટલું તપ આવે ને તું તારે તપ્યા કર અને હું તને જાણીશ. રાધર ધેન રન અવે ફ્રોમ ધ પ્રતિકૂળ સંયોગ, પ્રતિકૂળ સંયોગોથી ભાગવાને બદલે કે પૂરા થાય એ છે ને એ ભાગ બંધ કરી દેવાનો. બરાબર છે, આપણે ફાઇલ રૂપલબેન દાદા ભગવાન ને સોંપી દીધા અને પછી આપણે શું કરવા, આપણે એને જે તપ છે તપ થવા દેવાના. બરાબર, હવે એ દાદા જાણે અને રૂપલબેન જાણે, એ બેનો હિસાબ એલકો, આપણે એનાથી છૂટા પડી જવાનું. ઓકે, હા સાદને વાવો જોડું જારે જશે ત્યારે હું નીકળીશ, આ ચિકાસનો કર્મ જારે પૂરો થશે ત્યારે પૂરો થશે, આઈ એમ નોટ કન્સર્ન્ડ, હું આત્માની ગુફામાં એને જાણનાર રહીશ. અને ઉલટાનું સારું, આ ફાઇલ નંબર 1 ના બધા ચિકાસ ને બધું બાળી રહી છે તો પડવા દેવાના. ઓકે, આપણે તો બહુ મજા છે, આનંદ થી રહેવાનું, એ તપ કરી લેવાનું. વાહ ભાઈ નંબર 1 તું તારે તપ્યા કર ને, આપણે હોળી જીગમ જોતો ને હોળીના દિવસોમાં જોયા કરવાનું, આપણે આ રૂપે તપે છે સારું, એનો અજ્ઞાન ભાગ બળી રહ્યો છે, એનો કચરો બળી રહ્યો છે, એ આનંદમાં રહેવાનું. બરાબર, ઓકે, બહુ સારું, સારું કન્ટિન્યુઅસ ચાલે છે એટલે તું મને કન્ટિન્યુઅસ આત્મા રાખ. બરાબર, નહીતર હું પૂતગલ માં જ રહે તો પછી મારી આત્મ જાગૃતિ વધત નહીં. એટલે આ સંયોગને, હા એટલે આ સંયોગને થેન્ક યુ કહેવાનો, આભાર છે કે મને નિરંતર આત્મામાં રાખે છે, જે મહાવીર ભગવાનને નિરંતર તપ કર્યું એવો સરસ ઉત્તમ સંયોગ આવ્યો. આમાં જો તમારો 6-12 મહિના નીકળી ગયા તો તમે આત્મામાં એવા સજ્જડ ફિટ થઈ જશો ને, પછી તમે ક્યારેય એમાંથી નીકળશો નહીં. બરાબર, એટલે આ તપ તો અવકાર્ય, યુ શુડ વેલકમ ઇટ, કે આ એક સારી વસ્તુ બની રહી છે, આ તપ એક સારી વસ્તુ બની રહી છે, કે ફાઇલ નંબર 1 ના બધા જ પાપો ભસ્મીભૂત થઈ રહ્યા છે અને હું નિરંતર આત્મામાં રહું છું, એટલે ઇટ્સ અ અત્યંત અત્યંત ઉપયોગી સંયોગ છે મોક્ષ જવા માટે. બરાબર, એટલે રોજ થી આપણે સવાર જોડે આવો પધારો,
क्या सड़क ने कहा सड़क बुद्धि ने कहा चल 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 तारा बैंड बाजा वगाड़ अमे तो बैठा छे तारो ड्रामा જોવા માટે મન ને કહે બુદ્ધિ ને કહે તમે તમારું નાટક ચાલુ કરો અમે અમે તો બેઠા છે આરામથી સીટમાં જો સિનેમા જોતા એવી રીતે અમે જોવાના છે બરાબર હા હવે તો સડક સડક અમે બેઠા છે તો ચાલ બીજી વાત કર ત્રીજી વાત કર હજી હોડી સળગાવ હજી ન્યાય શોધ હજી અન્યાય શોધ હજી તારે જે સડક હોય સડક ને તું હું તારો તમાશો જોજો હોળી હોળીમાં ઓલું પ્રદક્ષિણા કરતા હોય ને હોળી બોલી જે આપણે નોર્મલ આઠ મહિનામાં હોળી આવે છે એમાં લોકો કોઈ પૂજા કરે કોઈ ધાણી નાખે કોઈ લાકડું નાખે એને આપણે જોયા પછી યુ વિલ એન્જોય ધ પ્રોસેસ કારણ કે એમાં એડવાન્ટેજ બી છે પાપો ભસ્મીભૂત થાય છે બીજું આત્મામાં રહેવાય છે અને ત્રીજું તમે એને જોયા કરો અને તમારે કહેવાનું તારે છે ને બે વર્ષ સુધી ખસવાનું નથી હા મારું જ્ઞાન પાકું થાય ત્યાં સુધી તારે જવાનું જ નથી તારે સળગ્યા જ રાખવાનું છે આટલા વર્ષો આજ્ઞામાં નથી રહ્યો હવે હું આજ્ઞામાં રહીશ સો ડોન્ટ ગો આમથી રહે બરાબર rather than push it કે તું જતો રહે સૈમને ધક્કો મારવા કે તું પ્લીઝ રહેજે હા આઈ એન્જોય ઇટ પ્લીઝ પ્લીઝ તું તો બહુ ઉપકારી છે પછી જો બુદ્ધિ હેરાન જ નહીં અચ્છા એ પીપીડી વગાડશે પણ તમને મજા આવશે હા હવે હા ના ગમતા ને ના ગમતા ને ગમતું કર્યું ને એટલે આપણે પ્રોબ્લેમ જ નથી બરાબર છે હા જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ ઉલીનાનંદજી એના અનુસંધાનમાં જ દાદા ભગવાને કઈક એવી વાત કરી છે કે કકળાટ ના ટોચ ઉપર જ મોક્ષ છે કકળાટ ના ટોચ ઉપર એટલે ટોચ ઉપર જાય જયારે કકળાટ પછી જ મોક્ષ થાય અને આ માત્ર ભારતમાં જ શક્ય છે હા એ તો દાદા એ કહ્યું છે અમેરિકામાં બી આપણા મહાત્મા હોય ને એ તો કે એ તો તમે છેવટે પછી તો ભારત આવવું પડશે અને કશાયની ભઠ્ઠીમાં બધા કશાયો બધા બળી જશે ત્યારે કેવળ જ્ઞાન ખુલ્લું થશે આ કશાય દેશમાં કશાયની ભઠ્ઠી છે આખી ક્રોધમાન માયાલો અને એ જ્યાં સુધી ભઠ્ઠીમાં ના આવે ત્યાં સુધી પૂરા ભસ્મીભૂત ના થાય ત્યાં સુધી કેવળ જ્ઞાન ખુલ્લું ના થાય ત્યાં સુધી પોતાના પ્રતિકૂળ સંયોગો આ રીતે હા તમે કહો એટલે એ પ્રતિકૂળ સંયોગ જ્યારે આ તો એક્સેપ્શનલ કેસ હોય બધું આટલું બધું ના હોય પણ અમુક લોકોને આવી જ ના આવે કે નોનસ્ટોપ કન્ટિન્યુઅસ હોય જ્ઞાન અપ્લાય કરવા છતાં જ્ઞાન ટકવા ના દે એટલે ત્યાં પછી આખો વ્યૂ પોઈન્ટ જ ફેરવી નાખવો પડે આખી દ્રષ્ટિ દાદા મને યાદ છે દાદા બોલેલા છેવટે પછી છે ને આ કોને થાય છે એમ છૂટા પડીને જોયા કરો બસ ધેટ ઇઝ ધ અલ્ટીમેટ એન્ડ ધ લાસ્ટ થિંગ જ્ઞાન જયારે કામ કરતું બંધ થઈ જાય ત્યારે કારણ જ્યાં સુધી અને એ તો સારું અને આ તો બહુ જ સારું હા બોલો કારણ કે કકળાટ હશે ત્યાં સુધી પૂતગલ માંથી સુખ લેવાની વૃત્તિ જશે નહીં અને પૂતગલ માંથી સુખ લેવાની વૃત્તિ જશે નહીં ત્યાં સુધી સાચા સુખ નો અનુભવ નહીં થાય હા ભૌતિક નિરાકુરતા ભૌતિક સુખ ની ઈચ્છા અને મોક્ષે જવું બે વસ્તુ સાથે બનશે નહીં એટલે એ ભૌતિક સુખની ઈચ્છા ડિસ્ચાર્જ હું તરીકે આપણે જોઈ અને આપણા નિશ્ચય કરીને છૂટા રહી અને આત્મ પક્ષનો પુરુષાર્થ બી સાથે રાખવો પડશે છે ડિસ્ચાર્જ મો એટલે એ સમજીને પછી કરવાનું છે અમુક લેવલ પર દાદા કે પેલા ઉભરો નીકળી જવા દેવો પડે યુવાની ને એવું બધું હોય ત્યારે અને પછી જેમ જેમ ઉંમર થાય અને બધું ઘણો બધો ડિસ્ચાર્જ મો પૂરો થઈ ગયો એટલે ખાધું પીધું હર્યા ફર્યા અને એવું બધું પછી તમને જ્ઞાન જાગૃતિ જરાક રહેશે અને એ પછી અભિવૃદ્ધિ થાય ને એ ટોપ પર પહોંચી જાય પછી ડિસ્ચાર્જ માં હશે તો એ નડશે નહીં રાઈટ આ બધું પણ બને ક્યારે કે પોતાનો નિશ્ચય થાય કે મારે જ્ઞાનમાં આગળ વધવું છે ત્યારે જ્ઞાનમાં આગળ વધવું છે નક્કી કરવું ને એ બહુ મોટી વાત છે આજે એટલે હું અમુક વાર કહું છું કે આપણે છે ને જેમ વ્યવહારની અંદર આધ્યાત્મિક વ્યવહારની અંદર વ્યવહારના આપણા ગોલ્સ હોય કે આપણે આટલા પૈસા સેવિંગ્સ કરવા છે આ છોકરાને આ કોલેજમાં એડમિશન કરવાનું છે મકાન લેવાનું છે ગાડી લેવાનું છે તો
તો પછી જે વ્યવહારના ગોલ્સ હોય છે તો આપણે એને અચીવ કરીએ છીએ, કારણ કે આપણે નક્કી કરેલું છે પૈસા કરો, ઇન્ફોર્મેશન લાવો, બધું કરો. એવી જ રીતે આધ્યાત્મિક ગોલ જો હોય તો તમે એના માટે પૂછાત કરશો કે મારે આ આધ્યાત્મિક ગોલ છે મારો, કે આટલા વર્ષ પછી મારે શું અનુભવ દશાએ પહોંચવું છે. પાંચ આજ્ઞા પાડવી છે એક ગોલ નથી, એ તો તમને સાધન છે ત્યાં સુધી પહોંચાડવા માટે, પણ મારે કઈ અનુભવ દશાએ પહોંચવું છે, આ બધું હું સત્સંગ શેના માટે કરું છું, આ પુરુષાર્થ શેના માટે કરું છું, તો મારે શું અનુભવ દશાએ પહોંચવું છે, કે મારે નિરંતર છૂટા રહેવું છે, આત્માનો સ્પષ્ટ અનુભવ કરવો છે, મનુષ્યન કાયથી કિંચિત માત્ર દુઃખ ન હો, શું ઓબ્જેક્ટિવ છે. હવે એ ઓબ્જેક્ટિવ તમારું બને ને તે દિવસે તમે એને અચીવ કરો. બરાબર. અત્યારે આપણે શાંતિ જોઈએ છે, દાદાનું નામ લેવું છે, તો એટલો ગોલ બનાવ્યો હોય તો તમે એટલા ગોલ સુધી અટકી જશો પછી. રાઈટ. હા, કોઈ નક્કી કરે હું રોજ સવારે વિધિ કરીશ જ, હું એક કલાક કીર્તન ભક્તિ કરીશ જ, એટલે એ ગોલ એ બનાવે એટલે એ પ્રમાણે અચીવ કરે જ પછી, એ નિશ્ચય થઈ ગયો ને એનો. રાઈટ. હા, એટલે પછી એમ કરતા કરતા ઉપરના નિશ્ચયો જાય કે નિરંતર મારે છૂટાપણું વર્તે, અથવા નિરંતર મન વચન કાયથી દુઃખ ના હો, અથવા વ્યવહારમાં વિતરાગતા હોય, અને નિશ્ચયમાં જ્ઞાતા દ્રષ્ટા હોય તો વ્યવહારમાં વિતરાગતા હોય, એટલે ગમે તે, આ તો શબ્દ આપું છું અલગ અલગ, જે માણસ જે પોતાનો ધ્યેય બનાવશે ને એ પ્રમાણે પછી એના પુરુષાર્થ થશે. પછી કોઈ કેવું નહીં પડે તો આજ્ઞા પાડ, એના માટે પાડશે જ, કારણ કે એનો ધ્યેય છે. અત્યારે આજ્ઞા પાડવું હોય દાદા ભગવાને કહેલું છે, મેં નથી કીધું કે મારે આજ્ઞા પાડવી છે. બરાબર. જે દિવસે હું નક્કી કરીશ તે દિવસે હું પાડીશ. રાઈટ. એ વાત સાચી. હા, એટલે આવો આધ્યાત્મિક ગોલ હોય તો પછી હી હેઝ અ પર્પઝ ફોર લિવિંગ, હી હેઝ અ પર્પઝ ફોર ડુઈંગ પુરુષાર્થ. શેના માટે પુરુષાર્થ, શું પુરુષાર્થ, કેટલો પુરુષાર્થ, પછી એને લાગે કે મારો ધ્યેય નથી ફળીભૂત થતો, વચ્ચે આવરણ આવે છે તો કયું આવરણ આવે છે, એ આવરણનું મારણ શું છે, એનો ઉપાય શું છે, એ જાતે શોધશે. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય અને રસ્તામાં ટ્રાફિકમાં અટવાય તો આપણે રસ્તા કાઢે, ભાઈ અહીંયા ટ્રાફિક છે, આપણે કયો રોડ લઈએ, બીજો લઈએ, ત્રીજો લઈએ, વી ફાઇન્ડ સોલ્યુશન્સ બીકોઝ આપણો ગોલ છે. બરાબર. એવી જ રીતે આધ્યાત્મિક ગોલ હોય તો પછી ઓટોમેટિક જ્ઞાનની શોધખોળ, ગોઠવણી, પુરુષાર્થ એ થયા કરશે. અત્યારે પુરુષાર્થ કયા થાય છે, એટલે નોટ બધા માટે ના કહેવાય, જનરલાઇઝ તો ના કરાય, અમુક બધા મહાત્માનો, ઘણા ખરા મહાત્માનો સારો જ પુરુષાર્થ છે, પણ અમુક વાર કેવું થઈ જાય, આપણો પુરુષાર્થ છે ને પ્રતિકૂળ સંયોગના દ્વારા ઉત્પન્ન થયેલા હોય છે, એટલે હું આ પુરુષાર્થ કરીશ, આ પુરુષાર્થ કરીશ, એ સંયોગને કાઢવા માટે. સાથે વ્યવહારમાં ખટપટ થઈ હોય, કાં તો આર્થિક પ્રોબ્લેમ, કાં તો તબિયતનો પ્રોબ્લેમ, ગમે તે હોય ને, એટલે એના પછી જ્ઞાન ગોઠવે, સમજણ કરે ને બધું એમ. બરાબર. સો પુરુષાર્થ ઇઝ ડ્રીવન બાય એક્સટર્નલ સિચ્યુએશન, ઇટ શુડ બી ડ્રીવન બાય યોર ઓન સેલ્ફ. આપણા પોતાથી એ પુરુષાર્થ જનરેટ બી થવો જોઈએ અને ડ્રાઈવન થવો જોઈએ. એક્ઝેક્ટલી. વેરી કરેક્ટ, વેરી કરેક્ટ. હવે જે દિવસે એ થશે ને ત્યાં સુધી ત્યારે તમે કોઈની રાહ નહીં જો, તમારે એની પાછળ લાગી જ જશો. બે ચાર સત્સંગ કે પાંચ છ પોઈન્ટ્સ તમે જાણી લીધા હોય કે મારી પ્રકૃતિ સંજોગમાં કયો પુરુષાર્થ હેલ્પિંગ છે, પછી તમે એની પાછળ લાગી જશો, પછી કઈ દુનિયાભરનું નોલેજ લેવાની જરૂર નથી. જરૂર નથી. બરાબર. ત્યારે આપણી પાસે શું થઈ ગયું છે, આપણી પાસે નોલેજ માહિતી સ્વરૂપે ઘણું બધું થઈ ગયું આટલા બધા સત્સંગમાં, પણ અનુભવની દશાએ જે પ્રગતિનો ભાગ છે ને એ આ એપ્લિકેશન થી આવશે. How to implement, that is the question. But that if you decide to implement, અત્યારે તો લોકડાઉન જ તમને ડિસાઈડ કર્યું કે તમે આ રોજ સત્સંગ કરશો. જે દિવસે તમે નક્કી કરશો કે મારો આ ધ્યેય છે અને મારે આ પુરુષાર્થ કરવો છે, તે દિવસે પછી તમારે કોઈની રાહ નહીં જોવી પડે. અને હું તમને કહું, આવું જયારે કોઈ નક્કી કરે ને કે દાદા આપણે આ મારે પુરુષાર્થ કરવો છે, એ શક્તિ બી માગે ને, તો કુદરત એને જોઈતી માહિતી ગમે ત્યાંથી પહોંચાડશે. બરાબર છે. કે જે બી મહાત્મા પોતે પણ આમ નક્કી કર્યું હોય દાદા આ જોઈએ છે પણ મળતું ના હોય, એટલે દાદાને પ્રાર્થના કરીએ, દાદા હવે આનો રસ્તો બતાવો, આ પુરુષાર્થ કરવો છે કે આ સમસ્યા માંથી બહાર જ્ઞાને કરીને નીકળવું છે, તો એમ કેમ પ્રકારે ગમે ત્યાંથી માહિતી મળી જાય છે સર. મળી જાય. લિટરલી આવી જાય. કોઈ વોટ્સઅપ મેસેજ હોય, કોઈ પદ હોય, કઈક અપ્તવાણીમાંથી પાનું હોય, કે કોઈ મહાત્માનું આવી રીતનો કોઈ અનુભવ હોય, અથવા પોતાના અંદરથી બી આવે. હું વિધિ કરતો હોઉં સવારે તો ક્યારેક ક્યારેક અંદરથી ઝપકારો બી થાય. બરાબર.
એ માહિતી પહોંચાડવાનું કામ કુદરત કરે છે. કુદરત નું નામ આપો, કુદરત અને દાદાની કૃપા નું કૃપા. એક્ઝેક્ટલી બરાબર એ થાય છે. એટલે સી, વન્સ યુ ડિસાઈડ અ ગોલ એવરીથિંગ ફોલ્સ ઇન પ્લેસ, અને પછી પછી ખૂબ સુંદર પ્રગતિ થાય. બરાબર. જય સચ્ચિદાનંદ. ઓકે હરેન્દ્રભાઈ. જય સચ્ચિદાનંદ. ફાઇન. જય સચ્ચિદાનંદ. હરેશ, હરીશભાઈ જોશી. જય સચ્ચિદાનંદ. ફુલનારાયણજી, દીપકનાથ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ફુલનારાયણજી, હા, સૂત્ર છે એમાં કે આપણે જ્ઞાતા જ્ઞેયના સંબંધો આવ્યા ત્યાંથી જ્ઞેય ચોખ્ખા થતા જ જાય. જે જ્ઞેયનો નિકાલ થઈ ગયો એ ફરી નહીં આવવાનું, કારણ કે એ ચોખ્ખા થઈને નિકાલ થયો એટલે તત્વ સ્વરૂપે થઈ ગયા. તો આ તત્વ સ્વરૂપે થઈ, આ થોડું એક્ઝામ્પલ આપીને આને સમજાવો ને. આને જ્ઞાતા જ્ઞેય એટલે શું કે આપણે જે બી સંયોગ આવ્યો ને, મન વચન કાયા ત્રણ છે આપણી બેટરીઓ, એટલે એના તમે જ્ઞાતા દ્રષ્ટા રહ્યા એટલે એ ચોખ્ખા થઈ ગયા. ચોખ્ખા થઈ ગયા એટલે શું કે એની અંદર જે આપણે ચાર્જ વીટીને લાવ્યા હતા ને, એમાં રાગ કે દ્વેષ આપણે વીટીને લાવ્યા હતા, એ તમે જુઓ એમાં. જુઓ એટલે બેઝિકલી જુઓ એટલે શું, જુઓ એટલે તન્મયાકાર થવું નહીં. બરાબર. તમે છૂટા રહ્યા, તમે છૂટા રહ્યા એટલે તમે જે ચાર્જ હતો એ ચાર્જ એની અસર આપીને નીકળી ગયો. મનમાં આવું વિચાર હતા એ આવીને નીકળી ગયા. તમે તન્મયાકાર ના હતા, વાણીમાં તન્મયાકાર ના હતા એટલે અસર આવી નીકળી ગઈ. એટલે શુદ્ધ વિશ્વેશરા પરમ થઈ ગયા. અચ્છા, એ ફરી નહીં આવવાના એમ. હા, એના પરનું જે કર્મ નું જે રંજન હતું ને, મેગ્નેટાઇઝ થયું હતું ને, એ મેગ્નેટિઝમ અસર આપીને નીકળી ગયો એટલે એ શુદ્ધ વિશ્વેશરા સ્વરૂપે થઈ ગયા. બરાબર. તત્વ સ્વરૂપ એટલે શુદ્ધ પરમાણુ, શુદ્ધ પરમાણુ. તત્વ એટલે અવિનાશી કહેવાય. અવિનાશી એટલે શુદ્ધ વિશ્વેશરા પરમાણુ. ખ્યાલ ગયો. અને ફરી ના આવે, ઓબ્વિયસ છે ને, દરેક સંયોગો વિયોગી છે. અને જેટલું આ રહ્યું નહીં આપણે એવું જોવાનું રહી ગયું તો એટલું પાછું આવશે ચોખ્ખું કરવા. હેલો, બિલકુલ વિરોધાભાસ સિદ્ધાંત એને કહેવાય કે જ્યાંથી પૂછો ત્યાં સિદ્ધાંતમાં જ પરિણમે, કારણ કે સ્વાભાવિક જ્ઞાન છે. બસ આ અક્રમ વિજ્ઞાન એ સૈદ્ધાંતિક સ્વરૂપ છે. સૈદ્ધાંતિક એટલે આપણે સિદ્ધાંત, જે સિદ્ધાંત એટલે ત્રણેય કાળ માટે કોમન જ હોય. દાદા કે ને, અમારું આ 24 તીર્થંકર નું ભેગું જ્ઞાન છે આપણું. આત્મા એ આત્મા જ છે, આત્માના ગુણ એ આત્માના ગુણો છે, એ કાયમ માટે એ કોન્સ્ટન્ટ જ રહેવાના છે. બરાબર છે ને. હા, કાળ ભલે બદલાય, પહેલો આરો હોય, પાંચમો આરો હોય, છઠ્ઠો આરો હોય, ઇટ્સ ઓલવેઝ ગોઈંગ ટુ રિમેન સેમ કોમન એમ. એટલે એને સિદ્ધાંત કહેવાય. એટલે અક્રમ વિજ્ઞાન એ ખાલી સિદ્ધાંત જ ખુલ્લા કર્યા છે. અને સિદ્ધાંત એટલે શું, એમાં વિરોધાભાસ ના હોય. એટલે કોઝ કરો, એટલે ફોર એક્ઝામ્પલ એક સિદ્ધાંત કેવો છે કે જેવા કોઝિસ નાખો એવી ઇફેક્ટ આવે. હા ભાઈ, તમે સારા કોઝ નાખો એટલે કોઈને સુખ આપો તો એ, કોઈને દુઃખ આપો તો એ, એટલે એવી ઇફેક્ટ આવશે. સુખ આપેલું હશે તો સુખ આવશે, દુઃખ આપેલું હશે તો દુઃખ આવશે. બરાબર. હવે એ સિદ્ધાંત છે એટલે એ અવિરોધાભાસ છે. પછી એ તમે કરો, હું કરું કે મહાવીર ભગવાન કરે, એ ત્રણોને ઇક્વલી લાગુ પડે છે. ખ્યાલ આવો ને. હા, એવું નહીં કે દાદા ભગવાન જ્ઞાની પુરુષ એને ના લાગુ પડે, ના, એને પણ લાગુ પડે. હા, દરેકને લાગુ પડે. બરાબર. સિદ્ધાંત દરેકને લાગુ પડે. હા, એટલે એને એમાં કોઈ વિરોધાભાસ ના હોય કે તમે ત્રણ દિવસ પહેલા અમે ગુલાબ વાવેલું તો ગુલાબ જ ઉગેલું, હવે હું 6 મહિના પછી બીજું કઈક વાવીશ, ગુલાબ વાવીશ તો બીજું કઈક નીકળશે, એવું ના બને. વિરોધાભાસ ના હોય. ઇટ વિલ ઓલવેઝ બી ધ સેમ એમ, વેધર પહેલા હતું, પછી હતું, બીજા કોઈ કર્યું, મેં કર્યું એમ. એટલે અવિરોધાભાસ એટલે એવી રીતે. સમજી. બરાબર. હા, જ્યાંથી પૂછો ત્યાંથી સિદ્ધાંત જ નીકળે, કારણ કે આ સ્વાભાવિક જ્ઞાન છે. સ્વાભાવિક જ્ઞાન એટલે નેચરલ જે હકીકત છે એ છે. એટલે
માહિત ભગવાન ને પૂછે શ્રીમદ રાજચંદ્ર નું પુસ્તક વાંચે, દાદા ભગવાન નું પુસ્તક વાંચે, એવરી બોડી વિલ સી ધ સેમ થિંગ. કારણ કે આત્મા અને જ્ઞાન એ નેચરલ જે છે એ છે જ, સ્વાભાવિક એટલે કુદરતી છે જ. કોઈના બી વ્યૂ પોઈન્ટ થી એ જ વસ્તુ. હવે દાખલા તરીકે જો તમને સિમ્પલ એક્ઝામ્પલ આપું, હવે તમારે એક સરસ ઘડિયાળ લાવ્યા હો ને ટેબલ ઉપર રાખી, પછી તમે જઈને જોયા હો, પછી તમારા છોકરાને કે આ શું છે, પછી બીજાને કયો, બધા એ જ જોયા હશે, ડિસ્ક્રિપ્શન બધા એ જ કરશે, ભલે થોડા શબ્દ જુદા વાપરશે, કારણ કે વસ્તુ કોમન જ છે. એટલે હી કે નોટ ટેલ એનીથિંગ એલ્સ. એટલે આ એટલે આ સ્વાભાવિક જ્ઞાન છે. એટલે આત્મા એ આત્મા જ છે. પછી તમે અહીંયાથી જુઓ, અહીંયાથી જુઓ, અહીંયાથી બોલો, અહીંયાથી બોલો, ઇટ્સ ધ સેમ. એમ બધા વાસના લાગે છે અને તેનાથી જગત ની અધિકરણ ક્રિયા થાય છે. હા, એટલે પ્રકૃતિ એટલે શું છે? આ જે પરમાણુઓ છે ને એ અલગ જ વસ્તુ છે. શુદ્ધ ચેતન એટલે જે આપણે શુદ્ધાત્મા કહે છે, એ પણ બેવના ગુણ તો અલગ જ છે. શુદ્ધ ચેતન ના ગુણ શું છે? કે જોવું, જાણવું, અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત શક્તિ, અવ્યા બાદ, એ બધા એના ગુણો જ છે. અને આ પરમાણુ છે એટલે પ્રકૃતિ જે કે છે, એ પ્રકૃતિના શું ગુણ છે? એક રીતે ગલન સ્વભાવનું છે, પૂરણ કરેલું હોય એવું ગલન થાય. બીજે સ્વરૂપે કેવું હોય તો પરમાણુ ના શું ગુણ છે? તો સ્પર્શ ગંધ, પછી પરમાણુ આંખે થી દેખી શકાય એટલે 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 જોઈ શકાય એમ, એવી રીતના દેખાય એવો નથી. એટલે આ બેવના પ્રોપર્ટીઝ, બેવના ગુણ જુદા જુદા જ છે એમ. પણ એ તો નજીક આવવાથી આપણને લાગે કે હું જ આ છું, એ જે ભ્રાંતિ આખી ઉભી થઈ જાય છે, વિભાવિક ઊંભો થઈ જાય છે, હું આ છું. હા, જે વિશેષ ભાવ ઉભો થઈ જાય છે એનાથી પછી જગત ની અધિકરણ ક્રિયા, એટલે પછી નવા કર્મો બાંધે ને છોડે, બાંધે ને છોડે, એવી રીતે પછી એનો વ્યવહાર આખો ચાલુ થઈ જાય છે. એવું કહેવામાં આવે છે, બે બહુ જુદા. એ વચ્ચેનો ભાગ ને જ ઓગાળવાનો છે. આપણે આજે સત્સંગ કરીએ છે ને, એ વચ્ચેના ભાગ ને ઓગાળવાનો જ ભાગ કરે છે. દ્રષ્ટિ વહી ગઈ, હું નારી માંથી હું શુદ્ધાત્મા તો થઈ ગયું, હવે એ શુદ્ધાત્મા દ્રષ્ટિ બદલાય, પણ જે બાકી ભાગ ચાર્જ કરેલો છે, મંગળદાસ ભાગ, એ બધું આખો ચાર્જ કરી નાખવો પડશે ને, ચોખ્ખો થશે, પરમાણુ બધા ચોખ્ખા થશે, ત્યારે એ શુદ્ધાત્મા આખું કે આવરણ સ્વરૂપ આવરણ નીકળી જશે, શુદ્ધાત્મા ઉપરના આવરણ બધા નીકળી જશે. આપણા જ્ઞાન સ્વભાવમાં આવવું એટલે શું? જ્ઞાન ક્યાંની જ્ઞાન સ્વભાવમાં આવવું એટલે જ્ઞાન સ્વભાવમાં આવવું એટલે જ્ઞાન આપણે જ્ઞાન જ્ઞાન ની જગ્યાએ આવી જાય, આત્મા આત્માની જગ્યા આવી જાય, પૂતગલ પૂતગલ ની જગ્યા આવી જાય. જયારે કેવળ શું પડી જાય ને, આ ફાઇલ નંબર એક જુદી અને આત્મા જુદો, અને આપણને આપણને અને આપણને અંશ રૂપે આ ચાલુ જ છે. આપણે જ્ઞાન આપણે હું શુદ્ધાત્મા છું એ જાગ્રત જેટલી રહી, જેટલો શુદ્ધ ઉપયોગ રહ્યો, એટલે તમે જ્ઞાન સ્વભાવમાં આવેલું જ છે. બરાબર, એ સ્વભાવમાં પૂર્ણ પૂર્ણત્વ નથી. હા, બિગનિંગ થયું છે, કમ્પ્લીટ નથી થયું એમ. બરાબર, જય સચિદાનંદ. કુલીન આનંદજી, દીપક આનંદજી, જય સચિદાનંદ. કુલીન આનંદજી, આ સૂત્ર છે, શબ્દો અસર કેમ કરે છે? કારણ કે શબ્દો નો અનુરાગી છે. અનુરાગી તો ખબર નહી, વોટ ઇઝ અનુરાગી? અનુરાગી એના શબ્દ માટે રાગ છે અથવા શબ્દો પડ્યું છે? દીપક, અનુરાગી ને શું કહેવાય? શબ્દ ની અસર તો હું કહી શકું, અનુરાગી જરાક જોવું પડશે મારે. એટલે કેવું છે કે અનુરાગ એટલે આપણે ચાર્જ લાઇકિંગ. લાઇકિંગ ને, હા બસ, હા બસ. એટલે કેવું છે કે જો હું તમને સમજાવું, જે થોડુંક મને સાંભળે છે એ રીતે, તો આપણે શબ્દો જે વાણી જે છે ને, એ વાણી નું બેઝિક પ્રિન્સિપલ ક્યાં આવે છે ખબર છે? કે જે આપણો અહંકાર છે ને, એ નક્કી કરે મારે આવું કરવું છે, મારે આવું કેવું, એટલે મારાથી વાણી કોઈને દુઃખ નહીં થાય એવો ભાવ કરે ને, એવું ચાર્જ કરે, અથવા શું ચાર્જ કરે કે કોઈ આપણને બોલે ને તો આપણે ચલાવવાનું નહીં, સંભળાવી જ દેવું. હવે એવાથી ભાવથી એ ચાર્જ કરે ને, એટલે પછી એનું પરિણામ શું આવે, એની બીજા અવતારે વાણી એવી નીકળે
કે જેવું એને ચાર્જ કર્યું હતું એવા ભાવથી આખો નીકળે, કાં તો એની વાણીથી બીજાને દુઃખ થશે અથવા કાણીથી વાણીથી દુઃખ નહીં થાય. એટલે અનુરાગ એટલે એવું એને એને એવું લાગ્યું કે આવું કરવા જેવું છે. એટલે વાણીની અંદર મારી વાણી આવી હોજો, એ જે એને અંદર રાગ ભર્યો છે ને એના આધારે વાણી નીકળે છે. બરાબર. અને એની વાણી નીકળે છે એટલે એવી અસર થાય છે. આપણે અંદર ભરેલું છે, ચાર્જ છે, જેને લીધે એવી અસર થઈ છે. બરાબર. એટલે બે રીતે, એક તો આપણી વાણીથી બીજાને અસર થાય અને બીજું બીજાની વાણીથી આપણને અસર થાય. એટલે શબ્દો એટલે સ્પેસિફિક ના હોય, બાંધે ભારે હોય. આપણે તો છે ને અમુક લોકો છે ને બહુ બોલ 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 કર્યા કરે. એક વાક્ય હોય ને તો ચાર વાક્યમાં કહી શકે. શબ્દોની અસર કેમ થાય? અનુરાગી છે, હા, એટલે એને એને અનુરાગ કર્યો છે. એવો રાગ છે કે હું આવું બોલીશ એમ. એટલે તમે સંભળાવી દેખો, હવે એવું રાજ કર્યું છે એની સંભળાવી દેશે એટલે એના શબ્દની બીજા ઉપર અસર થશે, કારણ કે એવું એને રાગ ભરેલો છે. જો કોઈ નક્કી કર્યું કે નહીં આપણે કોઈને દુઃખ નથી આપવું, ભાઈ આ તો જેટલું પૂછે એટલો જવાબ આપીશું, તો અસર ના થાય. જે તમે અંદર ભર્યું છે એ રીતે અસર થશે, એવું સાધારણ મારી સમજ બેસે છે અત્યારે. અને રિવર્સ બી હોય શકે, અને એમ ના કેવું જોઈએ, એવું બધું કઈક ભર્યું હોય અને કોઈક એનાથી વિરુદ્ધ કે તો અસર બી થઈ શકે છે આપણને. એને આશક્તિ ગીરી લગ્નિ, જે લગ્નિ, હા લગ્નિ આશક્તિ, શબ્દની આશક્તિ, બધી અસર થઈ જાય. અને કોઈ કે વાંધો નઈ તો બોલે બોલે હવે ઠીક હવે તો એવું થાય. મોડી વધારે અસર, ઓછી અસર, એવું. બીકોઝ અલ્ટિમેટલી શબ્દ કે વાણી શું છે, બહુ તાત્વિક દ્રષ્ટિએ શું છે, પરમાણુ બે ઘસાય ને એટલે અવાજ થાય. વાણી એ બે પરમાણુ ઘસાવાથી ઉભું થનારો છે આખો. ઓલો હોર્ન હોય ને, ઓલો હોર્ન હોય છે ને રિક્ષામાં, પોં પોં કરે ઓલું દબાવે રબડ નું, તો એટલે એમાં શું થાય, હવા ફૂર કરતી નાની નાની જગ્યા માંથી નીકળે, એટલે ઘર્ષણ થી પછી અવાજ થાય. એટલે આ બી આ શબ્દોની અથડાવાથી અસર થાય છે, બસ બીજું કઈ નહીં. તેને એ જે આપણી અંદર ટેપ કરેલું છે એ પરમાણુ જ છે એવા, એટલે એ રીતે અથડાતો કુટાતા વાણી આમ ગળામાંથી ને મોઢામાંથી પછી આવી રીતે બહાર નીકળે છે. પણ હવે કયા રીતે અથડાશે, કઈ રીતે વાગશે, એ આપણે ચાર્જ કરેલું છે, એવો રાગ ભરેલો છે. બરાબર. કે આ રીતે વાગવું જોઈએ, એટલે એ રીતે પછી વાગે છે અને પછી અસર કરે છે. અસર એટલે એવું સાધન અર્થ સમજાય છે. અને પુલિનાજી, આ તો આપણે વ્યવહારમાં પણ અસર કરે છે, પણ હવે આપણે નિશ્ચયમાં પણ જે શબ્દો વાપરીએ છીએ તો એ પણ આપણા અનુરાગી કહેવાય, કે એ પણ આપણને બહુ અસર કરે છે. આ દાદાના શબ્દો, જ્ઞાનના શબ્દો, વાક્યો બધા, હને? હા, અસર કરે ને, કારણ કે એમનો આશય શું છે. હવે આ તો દાદાનો આશય શું હતો, કે હું રસ્તે ચાલતા માણસને મોક્ષે લઈ જાઉં, એવું જ્ઞાન મને ઉત્પન્ન થશે ત્યારે હું મોક્ષે જઈશ. એટલે એમની ભાવના હતી કે આ વિતરાગોનો વિજ્ઞાન સામાન્યમાં સામાન્ય માણસને સમજાય એવી એમની એક ભાવના હતી, અને જગતનું કલ્યાણ થાય એવી એમની ભાવના હતી. પરિણામ સ્વરૂપે શાસ્ત્રના અઘરામાં અઘરા વસ્તુઓ દાદા એટલી સહેલી ભાષામાં આપણને મૂક્યા છે. તમે જુઓ દાદાને એક એક દાખલા, 5 શબ્દ મૂકી દીધો એટલે આખો બધું આખો રાગ દ્વેષ બધું ખબર પડી ગઈ. રિલેટિવ વ્યૂ પોઈન્ટ, રિયલ વ્યૂ પોઈન્ટ, એટલે આખા શાસ્ત્રમાં આ જ વસ્તુ સમજાવવા માટે કેટલા બધા કોમ્પ્લેક્સ ટર્મ્સ ને કેટલી બધી વાતો હોય. દાદા એ અભણ માણસ બી સમજી જાય ને એટલી સાદી ભાષામાં એમને વાણી નીકળી છે. જે મેટ્રિક ફેલ, પણ ઇંગ્લિશમાં કેટલા અફલાતુન બધા વાક્યો નીકળ્યા. હવે એ ક્યાંથી નીકળ્યા, તો એમની જે મૂળ ભાવના કે આમ સામાન્ય માણસને પણ
આ વિતરાગો નો વિકાસ સમજાય અને મોક્ષ ને પામે અને વિતરાગ જ્ઞાન ને પામે એવી ભાવના હતી. એટલે આ કાળ ને અનુરૂપ પાંચમા આરાના માઇનસ માર્ક વાળા લોકોને જ્ઞાન પચે એવી બધી વાણી નીકળી છે. દાખલા કેટલા મૌલિક આપ્યા, અગ્રામ અગ્રી વસ્તુ નાનો અમો તો દાખલો આપે તો આપણને સીધું ગળામાં ઉતરી જાય, આપણે તરત ઉતરી જાય. હા, એટલે એમનો એવું જે એટલે અત્યારે એકદમ સ્મૂથ સ્મૂથ વાણી નીકળ્યા કરે. બાકી આ જે આત્માના ગુણો બધા સમજાવ્યા છે દાદા, કે તો હું શબ્દ ખેંચી ખેંચીને લાવું છું ને હમણાં માટે, બાકી બહુ અઘરું છે આ. એટલે અનંત જ્ઞાન, અનંત દર્શન, અવ્યાબાદ, ટંકોત્કીર્ણ. હા, એટલે પછી એક્ઝામ્પલ આવે છે, ટંકોત્કીર્ણ એટલે તેલ પાણી આવે. પછી આત્મા શું છે કે અનંત જ્ઞેયોને જાણવામાં પરિણમેલી અનંતી અવસ્થામાં હું શુદ્ધ છું, સંપૂર્ણ શુદ્ધ છું, સર્વાંગ શુદ્ધ છું. હવે એટલું કોમ્પ્લેક્સ કોન્સેપ્ટ છે પણ દાદા એ કેટલી સાદો દાખલો આપી દે છે આપણને, કે ટ્યુબલાઇટ નો પ્રકાશ પડે તો ઓબ્જેક્ટ જેના પર પડે એનો ખાલી એક સાઈડ જેના પર લાઈટ પડે એટલો જ પ્રકાશમાન થાય, એનો પાછળનો ભાગ પ્રકાશમાન ના થાય. પણ આત્માનો પ્રકાશ એવો છે કે ચારે બાજુ એને ઘેરી લે અને આખા જ્ઞેયને જાણી શકે. હવે આ તો અત્યંત કોમ્પ્લેક્સ વસ્તુ છે પણ એ દાદા એટલો સિમ્પલ દાખલો આપીને સમજાવી દીધું આપણને. એટલે એનું એવું ચાર્જિંગ હતું, એટલે બહુ જ અઘરી વસ્તુ દાખલા આપીને જેટલું સમજાવવા એટલું બધું. એટલે આ શબ્દો પણ કેટલા અસર કરે છે, બરાબર અસર કરે, કારણ કે એની ભાવના હતી લોકો પામે. એટલે અમારી વચન બળ વાળી વાણી હોય અને આવરણ ભેદી વાણી. આવરણ ભેદી વાણી એટલે કે તમારા આવરણ તોડીને તમને સમજાઈ જશે. આપણે મને સમજાતું નથી પણ એમની વાણી એવી હશે કે ફટાક કરીને સમજાઈ જશે આવરણ ભેદી ને. એટલે દાદાના બી આ જ્ઞાન વાક્યો બી અથવા જ્ઞાનની સમજ બી આપણને અસર કરે છે. બરાબર, સરસ. દીપકાને એના નીચેનું પણ એક સૂત્ર લઉં. બોલો. એના નીચેનું જ 19-18 ના નીચે. પુલિનાનંદજી આ વાળું દાદા ભગવાન કહેતા હતા કે અમારો અશરીરી ભાવ વ્યવહારમાં હશો અને વ્યવહારથી જોશો તો જ સમજી શકશો અને તો જ તમારું કામ થશે, નહીં તો કામ નહીં થાય. અશરીરી ભાવ એટલે શું છે કે શરીરની બધી ક્રિયાઓ થાય છે પણ એમાં અમે નથી, શરીરમાં હું કરું છું એ ભાગ નથી, કે અમે કરીએ છીએ ભાગ નથી, તન્મયકાર ભાગ નથી. ઉદયકરને આધીન ક્રિયાઓ થઈ રહી છે એને અશરીરી ભાવ કહેવાય. એટલે વ્યવહાર અમારો બધો છે, હવે હીરાબા સાથે વ્યવહાર હોય, પછી એમનો ફોર એક્ઝામ્પલ થોડા ટાઈમ સુધી બિઝનેસ કે કોન્ટ્રાક્ટ નો વ્યવહાર હતો, પછી સત્સંગનો વ્યવહાર હોય, બધા જાતના વ્યવહાર હતા, ખાવાનું, બહાર જવાનું, જાત્રામાં અનેક પ્રકારે. એટલે દાદા કે અમારો અશરીરી ભાવ તમે વ્યવહારમાં જોશો કે અમે બધું હોવા છતાં શરીરમાં નથી, અને વ્યવહારથી જોશો તો જ તમે સમજી શકશો, તો જ તમારું કામ થશે, નહીં તો કામ નહીં થાય. કે અમે બહુ શરૂઆતમાં તો દાદા હુક્કો પીતા, બહુ શરૂઆતમાં ઓલી ફૂલની માળા ને બધું રાખતા, હવે જો એ બહારનો વ્યવહાર જોઈને જતો રહે તો એને આ જ્ઞાની છે ખબર જ નહીં પડે. પણ એમાં એ ક્રિયામાં એ નથી, હુક્કો પીવામાં એ નથી, હાથ કરવામાં એ નથી, એ જો તમે અશરીરી ભાવ તમે જોશો તો તમારું કામ થશે એમ. એ તો તમે કહેશો દાદા તો સારું મઠિયા ખાય છે, દાદા તો કેટલું તીખું તીખું ખાય છે, આપણે ખાવા વાંધો નહીં. ના ભાઈ, એ તો ખાલી પરમાણુ એક્ઝોસ્ટ કરે છે, પૂરા જ કરે છે, એક એક વસ્તુની નિર્જરા કરતા હતા, બધું બેઉ સાઈડ નું આવતું હતું, એને બિલકુલ ના ગમે ન ભાવે એવા. આપણે અમને આપતો પુત્ર ઘણા એક્ઝામ્પલ સામે કે પોપાયું તો કન્ટિન્યુઅસ એટલા બધા દિવસ આવ્યું, પછી દાદાએ કીધું કે આ તો અમને જરાય ભાવે નહીં, પણ એક શબ્દ બોલ્યા ના થાય, ખાલી હિસાબ જ ચૂકતે કર્યું, કેટલું આવે છે શું આવે છે, કેટલું આવે શું આવે છે. આ અશરીરી ભાવ જો કોઈને સમજાય, એ તો બહાર થી કોઈ જોઈ જતા પોપાએ બહુ ભાવે છે, ઠોકા ઠોક કર્યા, એટલે પોપાએ ભાવતા જ નતા. પણ હી ડી નોટ ટેલ ધેટ, એને આખું ઉદય કર્મ નો શુદ્ધ નિકાલ જ કર્યો એમ, કે આવીને કેટલો વખત આવશે, હિસાબ તો પૂરો થશે ટાઈમે. એ આખી વ્યવસ્થિત ની જે આખી ટોપમોસ્ટ સમજ હતી આમ, એટલે ટોપમોસ્ટ એટલે 100% હતી, એટલે એમને ખબર જ હતી કે આવીને કેટલો વખત આવા દે ને એનો બી ટાઈમ પતશે જ, અને આપણે સારું 4 દિવસ ના પડે નહીં કરતા.
એટલે અશરીરી ભાવ એટલે અમે શરીરની કોઈ ક્રિયામાં નથી એવું તમે જોશો તમારું કામ થશે એમ. બરાબર, હા, સરસ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ગીતાબેન મુંબઈ. જય સચ્ચિદાનંદ. પુલિન આનંદજી સાહેબ. જય સચ્ચિદાનંદ. દીપક આનંદજી સાહેબ. જય સચ્ચિદાનંદ. દાદા ભગવાન કે છે કે આ શુદ્ધાત્મા થયા પછી મુક્ત હાસ્ય આવે. હમ, કે કે કુદરતી કાયદાના આધારે ડૂંટી આગળ આત્મા બિલકુલ શુદ્ધ હોય તેથી આપણે આ બોલી ચાલી શકીએ શુદ્ધ વાણી. એટલે આપણા લોકો ડૂંટીએ થી બોલતા બોલીએ, આપણે ડૂંટીએ થી બોલીએ, ડૂંટીએ થી બોલીએ એટલે ઉમળકો આવવો જોઈએ. અને એ મને ઉમળકો એટલે આવે છે કે તેથી તમને બધાને ગમે છે. હા, એટલે એટલે એમાં શું કહેવા માંગે છે, કોઈ કપટનો ભાગ નથી, કોઈ ડ્રામાનો ભાગ નથી, કોઈ ઢાંકીને બોલવાની વાત નથી. એ જેમ છે તેમ મા ફાટ કરતું બોલી નાખે અને એમને જગતની દુઃખ દેખાય એટલે લગભગ તો એને કોઈને દુઃખ થાય એવું વાણી નીકળે જ નહીં. એમની અંદર એટલો આનંદ ઉભરાતો હોય એટલે વાણી બી એવી જ નીકળે. કોઈ બિચારો આમ દુઃખી હોય કે જરા ડિપ્રેસ થયો હોય તો એવું બે શબ્દ બોલે તો એનો ઉલ્લાસ પરિણામ આવી જાય. એટલે ડૂટી હતી, હી ઇઝ નથિંગ ટુ હાઈડ અને હી ઇઝ એવરી, એને એને કઈ છુપાવવું નથી અને બધું આપવું જ છે. મારી અંદર જો આ પરમાત્મા ખુલ્લા થઈ ગયા, એ મજાક કરતું બી મજાક કરે. એટલે ડૂટી હતી અંદર થી એમ. અને આપણે બી ડૂટી થી બોલીએ છે આપણી બહેનપણી જોડે, તને ખબર મારે આમ છું, તને એ બધો ઉભરો કાઢો જ છો ને, ડૂટી થી બોલો જ છો ને, ત્યાં તમે કઈ ઢાકતા વાગતા નથી. સમજવા માટે પણ એક અંદાજ લેવા માટે એટલે એવો આનંદ એવો. હા, એ ડૂટી થી બોલે એટલે કે એકદમ જેમ છે તેમ હાર્ટીલી આખું નીકળી જાય ઢાંક્યા પાક્યા વગર એમ. એઝ ઇટ ઇઝ વાણી એ ડૂટી થી નીકળેલી વાણી બરોબર. હા, ડૂટી. હા, અને એવો ઉમળકો બી એવો હોય ને. આને બીજી રીતે લેવું હોય તો એમને આખું દર્શન ખુલ્લું થઈ ગયું હતું કે આ દુનિયાની વાસ્તવિકતા શું છે, આત્મા શું ને આ સંજોગ શું. એટલે એ આખા સંપૂર્ણ દર્શન ના આધારે એ આમ છાતી ઠોકીને કહી શકતા હતા કે આમ જ છે અને આવું જ છે. એટલે એને બી આમ થોડુંક એક અપેક્ષા એ સમજી શકાય કે ડૂટી હતી એટલે વિથ ફૂલ કોન્ફિડન્સ. કોન્ફિડન્સ થી, હા જી, હા, આમ હશે તેમ હશે, આ શાસ્ત્રમાં આમ લખ્યું છે એવી રીતે નહીં. ના ના, બરોબર. એટલે આનંદ આપણો જતો નથી સાહેબ. એ તો કારણ કે એ પોતે પરમાનંદમાં હતા અને એ એ આખું એ પછી જોઈને બોલેલા ને, આત્માનું બધું અનુભવ કરીને બોલેલા એટલે આપણે એ સાંભળતા આનંદ થાય જ. એને બે વસ્તુ કરી એક્ચ્યુઅલી, એમને છે ને બે મોટી વસ્તુ કરી. એક તો છે ને આ કળિયુગમાં બધાને બળતરા પાર વગરની હોય અને પાળ વગરની બળતરામાં બધા જે વ્યવહારના સોલ્યુશન આપ્યા ને એટલે બધી બળતરાઓ ઓછી થઈ ગઈ અથવા ઝીરો થઈ ગઈ. એનો આનંદ છે દાદા કે અત્યારે પહેલો આનંદ કયો છે, દુઃખનો અભાવ. દુઃખ હોવા છતાં આપણને એનો સ્પર્શ થતો નથી, જરાય અસર નથી થતી. હા, અને એમની વાતોને વાગોળીએ, એમના ગુણોને વાગોળીએ એટલે આપણને આનંદ ઉત્પન્ન થાય છે. પછી ધીમે ધીમે સુખનો સદભાવ શરૂ થશે એટલે આ જ્ઞાતા દ્રષ્ટાનો ભાગ, નિરાકુળનો ભાગ, એ બધો એ આત્માનો અનુભવ થાય એનો પોઝિટિવિટીમાં. વાહ, એટલે આપણને આ દાદાની વાતો બહુ અહો અહો થાય છે. આટલું કોમ્પ્લેક્સ વસ્તુ હતું આ તો કેટલું સરસ સાદી ભાષામાં સમજાવી દીધું એટલે આપણને અહો અહો થાય. હા, પેલા મને ઓલા દોષી દેખાતા ધના, એ તો નિર્દોષ છે, અહો અહો થઈ જાય. એટલે એક્ઝેક્ટનેસ જે હકીકત ખબર પડે આપણને સમજમાં આવે એટલે આપણને આનંદ. શું દાદા એ વિજ્ઞાન ખુલ્લું કર્યું છે એટલે આપણને આમ અહો અહો થઈ જાય એમના માટે. એટલે દાદા ભગવાન દેહધારી પરમાત્મા. હા, દેહધારી પરમાત્મા એટલે શું કહેવા માંગે છે કે મારી અંદર 360 ડિગ્રી ના દાદા ભગવાન ખુલ્લા થઈ ગયા છે. હાજી, હા, આત્મા અનાવરણ થવાથી દેહ હોવા છતાં અંદર આત્મા પરમા આત્મા અનાવરણ થયો એટલે એને પરમાત્મા કહેવાય અને દેહ છે એટલે દેહ ની દેહધારી પરમાત્મા. દેહધારી પરમાત્મા છે દાદા ભગવાન, બરોબર. એક્ઝેક્ટ સાહેબ. સાહેબ, હવે આપણને આ દાદા ભગવાને જ્ઞાન આપ્યું રિલેટિવ વ્યૂ પણ થી ગીતાબેન, બરોબર. તો હવે જે આ દેહાધ્યાસ હવે રહ્યો નહીં ને આપણને, આ દેહાધ્યાસ આપણને કે થોડો રહ્યો કે શું એમાં, મને એ દેહાધ્યાસમાં થોડું કોને સાહેબ. દેહાધ્યાસ એટલે આ દેહ હું
આ દે તે હું છું એવો જે આપણને અભ્યાસ રે એટલે એવું એવું લાગ્યા કરે એને દેહાભ્યાસ કહેવાય. હા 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 જ્ઞાન એટલે પેલા આત્મદ્રષ્ટિ આપણે આપણને હું જ ગીતા બેન છું એવું આપણને હતું હવે હું શુદ્ધાત્મા થયો એટલે હું શુદ્ધાત્મા એટલે આ દેહ થી જુદો થયો બેન જુદા અને હું જુદો હાજી એવું શુદ્ધાત્મા બરાબર ને એટલે દેહ તૂટી ગયો આપડો ભારે આવે કોઈ ચડી હોય કે કઈક વ્યવહાર આવે તો થોડોક જરાક ચોંટાનો થોડોક અસર કરે પછી છૂટું પડી જાય સંયોગ વિયોગી થઈ જાય એટલે એક ટકો ગીતા બેન છો ને તમે જરા પણ નથી હવે તમે એક ટકો હા એટલે એટલે દેહાદ્યાસ ગયો ગયો ગીતા બેન નથી એટલે દેહાદ્યાસ ગયો એક્ઝેક્ટ સાહેબ સમજાય બહુ સરસ સમજાય સાહેબ દેહાદ્યાસ માં મને થોડું હતું અંદર કે એવું કઈક છે કે શું છે એ સમજાઈ ગયું સાહેબ આજે બહુ સરસ સરસ સાહેબ જય સચિદાનંદ જય સચિદાનંદ નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો સિદ્ધાણમ નમો આયરિયાણમ નમો આયરિયાણમ મંગલાણમ ચ સવેસિમ પડમમ હવૈ મંગલમ ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ